હવે એમાં એક ટર્મ આવે છે યુનિટ ઓપરેશન. તો આ યુનિટ ઓપરેશન શું છે? આમાં ડેફિનેશન આપેલી છે એ વાત સાચી, પણ હું તમને સિમ્પલ લેંગ્વેજમાં કહું, યુનિટ ઓપરેશન એટલે શું થાય. આપણે સિમ્પલી વાત કરીએ કે ભાઈ કોઈ બી પ્રોસેસ થતી હોય તો પ્રોસેસમાં શું થતું હોય? પ્રોસેસ એમને એમ થાય નહીં, એના અલગ અલગ સ્ટેપ હોય. આ જે બી સ્ટેપ હોય કેવા હોય? ઇન્ડિવિજ્યુઅલ હોય, રાઈટ? તો એ ઇન્ડિવિજ્યુઅલ સ્ટેપ તમારે પરફોર્મ કરવાના છે. તે સ્ટેપને શું કહેશું? યુનિટ ઓપરેશન. તો આપણે આપણી લેંગ્વેજમાં વાત કરીએ, ડેફિનેશનમાં પાર્ટ પાડવાના. લો શું કહે છે? ઇચ કેમિકલ પ્રોસેસ, બધી પ્રોસેસ frequently consist of a fewer number of distinct individual steps. પ્રોસેસ સ્ટેપ્સની બનેલી હોય. each step is called unit operation. તો એ બધા સ્ટેપને ઇન્ડિવિજ્યુઅલ જે બી સ્ટેપ છે એને શું કહેશું આપણે? યુનિટ ઓપરેશન. યુનિટ ઓપરેશન સાંભળીને એમ થાય કે શું હશે? એવું કંઈ નથી. પ્રોસેસ અલગ અલગ સ્ટેપની બનેલી છે. એ અલગ અલગ સ્ટેપ જે છે એ સ્ટેપને આપણે કહેશું યુનિટ ઓપરેશન. ઓકે, તો આ ડેફિનેશન તો આપણે જોઈ. ઓકે, સમજાઈ ગયું કે ભાઈ પ્રોસેસ છે, અલગ અલગ સ્ટેપની બનેલી છે, સ્ટેપને આપણે યુનિટ ઓપરેશન કહેશું. પણ એમાં આપણને એક્ઝામ્પલ આપવામાં આવે ને એક્ઝામ્પલથી સમજવામાં આવે તો કેવી વધારે મજા આવી જાય. અને એ બી એક્ઝામ્પલ આપણે સમજી શકીએ એવા ઇઝી હોય તો બહુ મજા આવી જાય. તો આપણે જોઈએ કે એક્ઝામ્પલ આપેલા છે ને અહીંયા કેવા આપેલા છે? તમે જેને જાણો જ છો એના વિશે એક્ઝામ્પલ આપેલા છે. જેમ કે આ શું છે? બટેટાની વેફર, બટેટાની ચિપ્સ. હવે તમે બટેટાની ચિપ્સ બનાવો છો ત્યારે શું કરો છો? એને સુકવવા માટે મૂકો છો ને. તો જે સુકવવા માટે મૂકો છો that process is known as drying. ઓકે, તો એ જે ડ્રાઈંગ માટેની પ્રોસેસ છે તમે શું કરો છો? સન ડ્રાઈંગ કરો છો, રાઈટ? નેચરલ ડ્રાઈંગ કરીએ છીએ આપણે. પણ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં એની માટે ઇક્વિપમેન્ટ યુઝ કરવામાં આવે છે. ડ્રાઈંગ પ્રોસેસ કરવા માટે ઇક્વિપમેન્ટ યુઝ કરવામાં આવે છે. that equipment is known as dryer. ઓકે, જે ઇક્વિપમેન્ટ ડ્રાઈંગનું કામ આપશે એને કહેશું આપણે ડ્રાયર. ધેન હવે એ આ ડ્રાઈંગ છે એ શું થઈ ગયું? તો ડ્રાઈંગ છે એ વન ટાઈપ ઓફ યુનિટ ઓપરેશન થયું, રાઈટ? તો ડ્રાઈંગ છે એ યુનિટ ઓપરેશન છે. તો આ ડ્રાઈંગનો યુઝ ક્યાં થશે? આ ડ્રાઈંગનો યુઝ માનો કે તમારે ટેબ્લેટ બનાવવી છે તો ટેબ્લેટ બનાવવા માટે ગ્રેન્યુલ્સ બનાવવાના હોય. એ ગ્રેન્યુલ્સમાં વધારે પડતું મતલબ કે એક્સેસ ઓફ મોઇસ્ચર છે એ રિમૂવ કરવું હોય ત્યારે ડ્રાઈંગ પ્રોસેસનો યુઝ થશે. બીજી વસ્તુ, માનો કે તમને કોઈ કીધું છે કે ભાઈ ચા બનાવો. ચા બનાવવા માટે તમને ખાંડના મોટા મોટા ક્યુબ્સ આપી દીધા છે તો તમે શું આખા ક્યુબ્સ નાખી દેશો? નહીં. શું કરશો? ભાંગીને ભૂક્કો કરી નાખશો. તો ધેટ ભૂક્કા પ્રોસેસ ઇઝ નોન એઝ સાઇઝ રિડક્શન. મતલબ કે તમે શું કર્યું? મોટા મોટા ક્યુબ્સ હતા એની સાઇઝને રિડ્યુસ કરી દીધી ને, તો એ સાઇઝ રિડક્શન થયું. તો એ સાઇઝ રિડક્શન છે વન ટાઈપ ઓફ યુનિટ ઓપરેશન છે. તો સાઇઝ રિડક્શન આપણી ઇન્ડસ્ટ્રીમાં ક્યાં યુઝ થાય? તો સાઇઝ રિડક્શનનો યુઝ થશે કોસ્મેટિક ઇન્ડસ્ટ્રીમાં. જ્યારે ટૂથ પાવડર બનાવવાના છે, ટાલ્કમ પાવડર બનાવવાના છે ત્યારે સાઇઝ રિડક્શન પ્રોસેસ છે યુઝ થશે. ધેન ડિસ્ટિલેશન, એ તો તમને ઓલરેડી ખબર જ હશે કે લિક્વિડ છે એનું વેપરમાં હીટથી કન્વર્ઝન થશે. એ વેપરનું ફર્ધર કન્ડેન્સેશન કરીને લિક્વિડમાં કન્વર્ટ કરવામાં આવશે. that process is distillation, right? તો એ ડિસ્ટિલેશન આપણી ઇન્ડસ્ટ્રીમાં ક્યાં વપરાય? તો પ્લાન્ટ હોય, બરોબર? એ પ્લાન્ટના અલગ અલગ પાર્ટમાંથી એસેન્શિયલ ઓઇલ જોતું છે. તે ઓઇલને એક્સટ્રેક્ટ કરવા માટે ડિસ્ટિલેશન પ્રોસેસનો યુઝ થશે. અને લાસ્ટ વન તો તમે ઇમેજમાં જોઈ જ શકો છો. શું છે? ઇવેપરેશન. મતલબ કે લિક્વિડ છે એની સરફેસ પરથી વેપરનું એસ્કેપ આઉટ થાય છે, બરોબર? લિક્વિડની સરફેસ પરથી વેપર એસ્કેપ આઉટ થાય છે. that process is evaporation અને શું છે? વન ટાઈપ ઓફ યુનિટ ઓપરેશન છે. ઇન્ડસ્ટ્રીમાં ક્યાં યુઝ થાય? તમે શુગરની સિરપ બનાવો ત્યારે કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ કરવા માટે. ધેન નેક્સ્ટ ટર્મ આવે છે યુનિટ પ્રોસેસ. આ યુનિટ પ્રોસેસ એટલે શું? સિમ્પલી કહો કે આ જે બી યુનિટ ઓપરેશન હતા ને, એ યુનિટ ઓપરેશન એટલે આપણે શું જોયું કે પ્રોસેસના અલગ અલગ સ્ટેપ. સ્ટેપ એટલે યુનિટ ઓપરેશન. હવે આ બધા સ્ટેપને તમે જોડી દો, મતલબ કે યુનિટ ઓપરેશનને તમે જોડી દો તો શું બની જશે? પ્રોસેસ બની જશે યુનિટ પ્રોસેસ. તો યુનિટ પ્રોસેસ શું છે? in which several unit operation, અલગ અલગ યુનિટ ઓપરેશન કમ્બાઈન કરેલા હશે સિક્વન્સમાં. જેનાથી તમારે જે પ્રોસેસ કરવાની છે
ફિઝિકલ અથવા તો કેમિકલ, એનો ઓબ્જેક્ટિવ છે એ કમ્પ્લીટ થઈ શકે, તમને અચીવ થઈ શકે. That is known as unit process. Okay. Then unit process આપણે શું જોયું કે બે ટાઈપની હોય, ફિઝિકલ અને કેમિકલ પ્રોસેસ. તો આ યુનિટ પ્રોસેસના બે ટાઈપ છે, ફિઝિકલ પ્રોસેસ હોય અને કેમિકલ પ્રોસેસ હોય. ફિઝિકલમાં જેમ કે એક્ઝામ્પલ લીધું કે કોમન સોલ્ટનું મેન્યુફેક્ચરિંગ કરવું છે, તો એમાં શું આવશે? ટ્રાન્સપોર્ટેશન ઓફ ફ્લુઇડ એન્ડ સોલિડ. શું છે યુનિટ પ્રોસેસ? અલગ અલગ યુનિટ ઓપરેશનને શું કરેલા છે? કમ્બાઈન કરેલા છે. તો અહીંયા તમે જોશો ફ્લુઇડ સોલિડનું ટ્રાન્સપોર્ટેશન, હીટનું ટ્રાન્સફર, ઇવેપરેશન, સ્ક્રીનિંગ, then drying, then filtration and then crystallization. તો શું છે, સિમ્પલી અત્યારે તમારે એટલું સમજવાનું છે કે અલગ અલગ યુનિટ ઓપરેશનને કમ્બાઈન કરી દો એટલે તમને શું મળી જાય? યુનિટ પ્રોસેસ મળશે. આ ફિઝિકલ પ્રોસેસનું એક્ઝામ્પલ છે. નેક્સ્ટ છે કેમિકલ પ્રોસેસમાં બી સેમ, જેમ કે પેરાસિટામોલ બનાવવું છે બેન્ઝીનમાંથી, તો બેન્ઝીનમાંથી બનાવવું છે પીસીએલ, તો બેન્ઝીનનું નાઇટ્રેશન કરશો તો નાઇટ્રોબેન્ઝીન મળશે. ફર્સ્ટ યુનિટ ઓપરેશન થયું નાઇટ્રેશન, then નાઇટ્રોબેન્ઝીનમાંથી રિડક્શન કરીને પેરાએમિનોફિનોલ મળશે, એ બી યુનિટ ઓપરેશન થયું. then પેરાએમિનોફિનોલનું એસિટાઇલેશન કરશો એટલે તમને પેરાસિટામોલ મળશે, એ બી યુનિટ ઓપરેશન થયું. અલગ અલગ યુનિટ ઓપરેશનને કમ્બાઈન કરી દીધા એટલે તમને શું મળી ગયું? યુનિટ પ્રોસેસ, જેનાથી તમને ફાઇનલ યુઝફુલ પ્રોડક્ટ છે એ મળશે. તો આ છે કેમિકલ પ્રોસેસનું એક્ઝામ્પલ. નાઉ એકોર્ડિંગ ટુ GTU સિલેબસ શું કહે છે ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ? ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ તમે ભણશો ને એટલે તમને ફંડામેન્ટલ નોલેજ મળશે, જે બી યુનિટ ઓપરેશન ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય છે એના રિલેટેડ. ઓકે. દેન એના ઓબ્જેક્ટિવ છે કે તમને અલગ અલગ યુનિટ ઓપરેશન કયા હોય એના રિલેટેડ નોલેજ મળશે, મટીરિયલને હેન્ડલ કેવી રીતે કરવું એની ટેકનિક્સનું નોલેજ મળશે, રાઈટ. દેન મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં કઈ કઈ યુનિટ પ્રોસેસ યુઝ થાય છે એના રિલેટેડ નોલેજ મળશે. કોઈ બી ટાઈપના ડોસેજ ફોર્મ કે કોઈ બી ટાઈપની મેન્યુફેક્ચરિંગ પ્રોસેસના યુનિટ પ્રોસેસનું નોલેજ મળશે. દેન મેઇન ઇમ્પોર્ટન્ટ ફેક્ટર કે એન્વાયરમેન્ટલ પોલ્યુશનને પ્રિવેન્ટ કરવા માટેની વેરિયસ ટેસ્ટ નોલેજ મળશે. દેન પ્લાન્ટ લેઆઉટ ડિઝાઇન રિલેટેડ તમને નોલેજ મળી જશે. અને લાસ્ટ છે કે વેરિયસ પ્રિવેન્ટિવ મેથડ કે જે કોરોઝનને કંટ્રોલ કરે એના રિલેટેડ છે તમને નોલેજ મળશે. તો ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટ એ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં જે પ્રોસેસ કરવામાં આવે છે એમાં કયા કયા આસ્પેક્ટ ઇમ્પોર્ટન્ટ છે, કયા પેરામીટરનો ધ્યાન રાખવામાં આવે છે, શું એમાં ઇમ્પોર્ટન્ટ હોય મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં, કેવા કેવા યુનિટ ઓપરેશન યુઝ થાય, કેવી કેવી યુનિટ પ્રોસેસ એમાં ઇન્વોલ્વ કરવામાં આવે છે, એ બધા રિલેટેડ નોલેજ છે તમને ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટમાં મળશે. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો હવે તમારે એક યુનિક પ્રોસેસ કરવાની છે, જેમાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. થેન્ક યુ વેરી મચ.